જ્યારે જ્યારે આ ધરતી ઉપર અધર્મ વધશે, ધર્મ ઘટશે, ત્યારે ત્યારે હું ચામુંડા અવશ્ય આવીશ. અને જ્યારે જ્યારે અસુરોની શક્તિ વધશે, એની શક્તિ ઉપદ્રવ થશે અને અધર્મીઓનો ત્રાસ વધશે, ત્યારે ત્યારે હું ચામુંડા આવીશ અને અધર્મીઓનો નાશ કરીશ. એની પાપલીલા વધશે, ત્યારે ત્યારે હું એનો સંહાર કરીશ. અને આ ધરતી ઉપર જ્યારે જ્યારે જે કોઈ સાચા મનથી મને સાધ કરશે, ત્યારે ત્યારે હું ચોટીલાના ડુંગરવાળી ચામુંડા હાજરા હજુ. હું કોણ? ચોટીલાના ડુંગર ઉપર બિરાજનાર ચામુંડા. અરે મોમાજો, મને કોઈ મારી ન શકે. દેવી દાનવ, મને કોઈ ન મારી શકે. હું કોણ? અમારો આખા. અરે અરે આ તમે કોણ હો અને આવી રીતે દાંત કેમ કાઢો હો? અરે તે મને ઓળખતો નહીં. હું કોણ? અમારો રાક્ષસ. હવે હું તને ખાઈ જાય. અરે તમે મને મારી નાખશો, તમે મને ખાઈ જાહો. તમારા ઘરનાનું શું થાહે અને મારે તો નાની નાની દીકરી હોય એનું શું થાહે? હું અહીંથી નહીં નીકળું, બસ મને જવા દ્યો. અરે તું એની કાંઈ ચિંતા ન કર. તારી દીકરીનું, તારા ઘરવાળાનું કાંઈ નહીં થાય. ખાલી તારું ભોજન થાય. અરે તમે આવું શું બોલો હો? હવે મને જવા દ્યો ને, હું અહીંથી કોઈ દી નહીં નીકળું, બસ હવે મને જવા દ્યો. હવે મારી ભૂલ થઈ ગઈ, હું અહીંથી નીકળી. હવે હું નહીં આવું, બસ. અરે તારી કોઈ ભૂલ નથી. કે બહુ સારું કર્યું છે. અરે હું તારું ભોજન કરી. હું કોણ? અમારો રાક્ષસ. અરે તમે, હું અહીંથી વહી જાઉં, બસ હવે તમે મને જવા દ્યો. હું આ રસ્તે હવે કોઈ દી નહીં આવું, બસ હવે મને જવા દ્યો, હું વહી જાઉં. અરે મારા માર્ગેથી નીકળે, હું એને કદી જીવતો નહીં જાઉં. હું એને ખાઈ જાઉં. એનો કાંદો બાજુ બધું ખાઈ જાઉં. હું કોણ? અમારો રાક્ષસ. અરે મૂકી દ્યો, અરે મૂકી દ્યો મને, એ મૂકી દ્યો. તો તને હું ખાઈ જાઉં. અરે આને રોજ તો જો નીકળું. આજ અમારી બેટને શાંતિ વાળાગી. આજ અમારી ભૂસો તો હાથ પડતો સારું થઈ ગયું. આજ અમારી ભોજન મળી ગયું. આનું લોહી તો જો મીઠું. અરે આનું લોહી તો બહુ મીઠું છે. જય હો માં ચામુંડા, તમારી જય હો. એ ચોટીલાના ડુંગર વાળી, એ મારા વડવાનું ધરમ, માં ચામુંડા તમારી જય હો. માં તમારી જય હો. માં ચામુંડા, આ અમર્યા દૈતનો આ સીમમાં
દિવસે ને દિવસે ત્રાસ વધતો જાય માં ચામુંડા. માણાનું ભક્ષણ કરે માં, ઉડતા પંખી પાડે મારી માવડી. હે માં ચામુંડા, હવે એનો વધ કરો માં ચામુંડા. એના પાપનો ઘડો ભરાઈ ગયો માં ચામુંડા, હવે એનો વધ કરો. હે ચોટીલાના ડુંગરેથી જાગ મારી ચામુંડા જાગ. આ અમારી દેતનો ખોફ વધતો જાય માં, હવે એનો વધ કરો માં, એનો વધ કરો માં ચામુંડા. અરે મારા ભોળા ભગત, તું એની જરા પણ ચિંતા ન કર મારા દીકરા. હવે એનો ત્રાસ પૂરો થશે. એ અમારી આ દૈત્યનો વધ હું ચોટીલાના ડુંગરવાળી ચામુંડા જરૂર કરીશ મારા દીકરા, જરૂર કરીશ. હું ચામુંડા તને વચન આપું છું દીકરા, એનો વધ હું જરૂર કરીશ. હે માં ચામુંડા, તમે એનો વધ ક્યારે કરશો માં? ઈ રાક્ષસ આખા ગામને ખાઈ જાય ત્યારે તમે એનો વધ કરશો? હે માં ચામુંડા, કયો તો ખરી તમારા ભગતને કે તમે રાક્ષસનો વધ ક્યારે કરશો માવડી? અરે મારા દીકરા, આવું ન બોલતું. હવે એનો પાપનો ઘડો ભરાઈ જશે મારા દીકરા, ત્યારે હું ચામુંડા એનો વધ કરીશ. દીકરા, એક દીકરી મને સાદ કરશે અને એ દીકરીના વારે જઈશ અને હું ચામુંડા એ અમરિયાનો વધ કરીશ મારા દીકરા, એનો વધ કરીશ હું. જય હો માં ચામુંડા, ચોટીલાના ડુંગરવાળી માં ચામુંડા, તમારી જય હો માં, તમારી જય હો. ઘણું જીવો મારા ભગત, ઘણું જીવો. જય હો મારી માં ચામુંડા. હે માં ચોટીલાના ડુંગરવાળી માં ચામુંડા, તમારી જય હો માં, તમારી જય હો. જય માં ચામુંડા, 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 જય માં ચામુંડા. અરે હું મારી માં ચામુંડાના મંત્ર જાપ કરું હું, માના મંત્ર કરું હું, માં ચામુંડાના જાપ જપું હું. અરે મંત્ર જાપ કરે છે. અરે આયા તો તારે મારું ના લગાવવામાં. સમજો? ચિમ્મા મારું આવજે. અરે હું માં ચામુંડાનો પરમ ઉપાસક હો, માં ચામુંડાનો પરમ ભક્ત હો. મને માં ચામુંડાના જ ગુણગાન ગાતા આવડે, બીજું કાંઈ નું આવડે. અને તારા ગુણગાન તો જરાય નહીં. અરે હું તને ઉભો કરી નાખું, હું તારું ભોજન કરી નાખું. મારી માં ચોટીલાના ડુંગરવાળી રણચંડી માં ચામુંડા તો જાગશે અને તારા ઉપર એનો કોપ ઉતરશે ને તો તારો વધ નિશ્ચિત છે. બોલાવ તારી માતાજીને. કેમ કે મારાથી દિયે છે, હું જોઉં કેમ મારો વધ કરે છે. હે ચોટીલાના ડુંગરવાળી માં ચામુંડા, વારે આવો માં, વારે આવો. તમારા ભક્તને આ અમારીઓ દૈત્ય રંજાડે હે ચંડમુંડ ને હરનારી માં ચપટી માં ચોરનારી ચોટીલાના ડુંગરવાળી ચામુંડા, તમારા ભગતના વારે આવો માવડી. આજે તમારા ભગતના વારે આવો માં. અરે મારા ભોળા ભગત, તું જરા પણ મૂંઝાતો નહીં. અરે મારા દીકરા, હું ચામુંડા આવું છું તારા વારે અને હું પણ જોઉં છું ઈ અમરિયો મારાથી બીવે છે કે હું એનાથી બીવું છું. અરે તારી ચામુંડા મારાથી થઈ ગઈ. હાલ હું તને લઈ જાઉં છું. હે માં ચામુંડા, હે માં ચામુંડા, વારે આવો માં. હાલ હાલ આ તને ખાઈ જવાનો છે. ये भावने दो भक्ति हस्य तो दाने विश्वास हस्य तो काम
ચામુંડા મારે આવશે. ભવના મેળલા માંગશે. અરે હું ચોટીલાના ડુંગરે બિરાજમાન ચામુંડા હું વચન બંધાણી હું. જ્યારે જ્યારે આ ધરતી ઉપર અધર્મી વધશે, અધર્મ વધશે અને ધર્મ ઘટશે, ત્યારે ત્યારે હું ચામુંડા અવશ્ય આવીશ. અને જ્યારે જ્યારે અસુરોની શક્તિનો ઉપદ્રવ વધશે, પાપીઓની પાપલીલા વધશે, ત્યારે ત્યારે હું એનો સંહાર કરીશ અને અધર્મીઓનો નાશ કરીશ. અરે સાચા મનથી જે કોઈ મને સાથ કરશે, હું ચોટીલા એના હોકારે હાજર થઈશ. અરે મારા ભગત, હું ચામુંડા તારા હોકારે હાજર થઈશ મારા બાપ. જય હો માં ચામુંડા, તમારી જય હો માં, તમારી જય હો. અરે દેવી, આ સીમા નહીં, આખા ગામમાં મારું રાજ છે. તો શું બધા દેવી દેવતાઓ તારી હારે છે? તો એવો તો તારો ભ્રમ જ છે નરાધમ. અરે આ દેવી દેવતા આખા બધાય મારાથી ડરે છે. તું મારું બોલ મારે છે. જાણું છું તારા પાપે જ બધું હાલે છે નરાધમ. દેવી, મારા પાપે નહીં, મારા પ્રતાપે. પણ તારું મોત તો હવે મારા ચામુંડાના હાથે જ નિશ્ચિત છે. અરે દેવી, હું કોઈ ચીજતો નથી. તમે હજી વયા જાઓ, નકર હું તમને ખાઈ જાય. અરે દૈત્ય, સનમાં સમજી જા, નકર હું ચામુંડા મારા એક ત્રિશૂલના પ્રહારે તને નરકમાં ધકેલી દઈશ. એક સ્ત્રી હું મજા કે મારાથી યુદ્ધ કરીશ? મારાથી તું યુદ્ધ કરવો નહીં. તો કરી લે તારા મનના ઓરતા પૂરા. દેવી, તું મારા હાથે મરવાનો નથી. કયા થઈ જા. અરે તો કોણ કોના હાથે મરે છે એ તો જોઈ લે. હાલ કર મારી હારે યુદ્ધ. બરાબર લીધો. ભાગો ભાગો, ઘણા મારી નાખશે. અરે દૈત્ય, તારે ભાગવું હોય ત્યાં સુધી ભાગ. હવે હું ચામુંડા તારો વધ જરૂર કરીશ. હવે તારો વધ નિશ્ચિત છે. જય હો માં ચોટીલાના ડુંગરવાળી ચામુંડા, તમારી જય હો માં, તમારી દયાથી દૈત્ય ભાગી ગયો માં ચામુંડા. તો થાસ તમારા ભગત. જય હો માં ચામુંડા,
એ ચોટીલાના ડુંગરવાળી માં તમારી જય હો માં, તમારી જય હો. અરે હા દેવી મને મારી નાખા. હું માર ચોટીલા કાઢો અમરિયા દત્તે કોઈ મારવાનું હજી છે નહીં. હું કોણ? અમર. અરે આ રસ્તે હાલતા બહુ બીક લાગે છે. અહીંયા વળી ક્યાંક ઓલો દૈત્ય હશે તો અમાર્યો. અને કાલ જ એક બાઈને મારી નાખી અને ખાઈ ગયો. પણ મારે ચામુંડમાના દર્શન કરવા જાવું જ છે, એટલે મારે જાવું જ જોશે. હાલો, જય ચામુંડમાં. અરે કોણ છે? એ બચાવો મને, એ બચાવો, એ બચાવો મને. કોણ છે? કોણ? અમરિયો દત્ત. એ માં બચાવો મને, એ માં બચાવો. એ મને મૂકી દ્યો, એ મને મૂકી દ્યો. મને જવા દ્યો અહીંથી, મને જવા દ્યો. અરે તને ખબર નથી આ રસ્તેથી જે છે હું એનો પોતે લઈ જાઉં છું. હું કોણ? અમરિયો દત્ત. હું તારું પોતે લઈ. એ મને જવા દ્યો. મારે આમ ચામુંડમાના દર્શન કરવા જવા. હવે હું કોઈ દી આ બાજુ નહીં હાલું. મને જવા દ્યો. અરે તને હું હવે જવા દઉં? હવે તો હું તારું આખા ભોજન કરી. હું કોણ? અમરિયો દત્ત. એ મને જવા દ્યો. મારે ચામુંડમાના દર્શન કરવા જવું છે. મારી ભૂલ થઈ ગઈ. હવે હું કોઈ દી અહીંથી નહીં નીકળું. મને જવા દ્યો. અરે ચામુંડમાના દર્શન કરતા તું મારા દર્શન કર લે અને મારા પગે પડી જા. હું તને માફ કરીશ. હું કોણ? અમરિયો દત્ત. અરે તારા પગે પડું એના કરતા તો મોત ને વાલું કરવું હારું. હવે હું તને પગે ન પાડું. અરે તું કોની સામું બોલે છે? બોલતા પહેલા વિચાર કર. પેલા તારે તું મારા પગે પડી જા. હું તને માફ કરી દઈશ. અરે તારે જેમ કરવું એમ કર, પણ તારા પગે તો નહીં જ પડું. અરે હું તને મારું ભોજન બનાવીશ અને હું તને ખાઈ જઈશ. હું કોણ? અમરિયો દત્ત. બચાવો મને, કોક બચાવો. અરે તને કોઈ નું બચાવે? હું કોણ? અમરિયો દત્ત. હે માં ચોટીલાના ડુંગરવાળી માં ચામુંડા, હે માં હવે દયા કરો માં, દયા કરો. આ અમરિયા દૈત્યનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય મારી માવડી. હવે લોકો ગામમાંથી ઘરમાંથી બહાર નીકળતા બીવે માં. આ લોકોનું ભક્ષણ કરે. હે માં ચામુંડા હવે તો દયા કરો માં, મહેર કરો માં ચામુંડા, મહેર કરો માવડી. અરે મારા ભોળા ભગત, તું જરા પણ ચિંતા ન કરતો. હવે હું ચોટીલાના ડુંગરવાળી ચામુંડા એનો વધ જરૂર કરીશ દીકરા, જરૂર કરીશ. હે માં ચામુંડા, લોકો તો શું હવે તો પશુ પક્ષીને નથી મૂકતો માં. ગાયું ચરવા જાય તો ગાયુંને ખાઈ જાય. હે માવડી, આ ઉડતા પંખીને ખાઈ જાય માં. અરે મારા ભોળા ભગત, હવે તું ચિંતા ન કર. અરે મારા દીકરા, જો હું ચંડ મુંડ જેવા અસુરોને પર હું મારી નાખું તો અમરિયો તો શું છે મારા દીકરા. તું જરા પણ ચિંતા ન કર. હું ચામુંડા એનો વધ જરૂર કરીશ દીકરા, જરૂર કરીશ. પણ માં ચામુંડા તમારા ઉપર પૂરેપૂરો ભરોસો હે માવડી, પૂરેપૂરો ભરોસો હે માં. ઘણી ખમા મારા ભગત, ઘણી ખમા.
અરે લાવ હું રૂપ બદલાવીને જાઉં. જો આ રૂપ બદલાવીને જાય તો ગામ વાળા દીજે. લાવ હું ગોળિયો બનીને જાઉં. અરે અહીંયા સુંદર જગ્યા એકલા તળાવ. આ તો સુંદર મસ્તીની જગ્યા છે. અરે આ તળાવમાં અહીંયા મારા પોઠિયાને પાણી ઉપાઈશ. અરે મસ્તીની આ કન્યા કોઈ સુંદર અહીંયા રમે છે. આ તો ગજબ કહેવાય. દર્શન દેવાયા જો દર્શનની જરૂર છે, ચોટીલા તો દૂર છે. હો મારા ચાઉંડમાં તમે દર્શન દેવાયા આવજો. આંધળા આવ્યા તમારા દ્વંદ ચરણે, આંધળાને આપવું દેજો રે લો. હો મારા ચાઉંડમાં તમે દર્શન દેવાયા આવજો. ઘોડા ગાડી રિક્ષામાં બેસીને આવ્યા અમે. હો મારા ચાઉંડમાં તમે દર્શન દેવાય જો. બોલો ચાઉંડ માની છે. લાવ હવે ઓલા તળાવમાં જાઓ ને સ્નાન થોડુંક કરી લો. થોડીક નિરાશ થાય, શરીરને આમ શાંતિ મળે. લાવ જાઓ. અરે તું ઉભી રે. જો હમણાં મારો પોઠિયો આવે છે. પેલા તું એને પાણી પીવા દે, પછી હું શાંત કરું છું. એ ઉભો રહી જા અને જો ખબરદાર ઝાડા બાજુ ગયો તો અહીંયા કોઈને જવાની મંજૂરી નથી. એ આ તો કુદરતનું વાણી છે. આવા બધા જ નહીં. તું મને રોકો વાળી કોણ? નારી રૂપે અને શક્તિ રૂપે ઈ જ હું જોગ માયા છું. તું આ બધું રવા દે. તું જોગ માયા, તું મને હજી ઓળખતી નથી. અરે તું તો અભિમન્યુ ઓટકાડ ખાવા લાગ્યો. અરે મારા માલિક નું તમે નામ સાંભળશો તો મને ખુદ તમે પગે લાગશો. એમ તો કોણ છે તારા માલિક? જરાક નામ તો દે. અરે મારા માલિક શંકર ભગવાન અને પાર્વતી માં, એ મારો માલિક છે. અરે હું કેમ માનું કે તું શંકર ભગવાન અને પાર્વતી ના તું ભગત છો એમ? તું જોઈ લે તારી આંખે. એ શંકર ભગવાન નો પોઠિયો છે. એની મને સાકરી કરવાનું કીધું છે. હા ઈ પોઠિયો તો શંકર ભગવાન જ છે, પણ ભાઈ તારું નામ શું છે? મારું નામ આલુડો. મારું નામ ભગવાન પાડ્યું છે. આલુડા, તું ભોળાનાથ નો તું સેવક હો અને તું એનો પોઠિયો ચારસ. પણ તારે હું તને મંજૂરી તો આપીશ તળાવમાં નાવા જવાની, પણ તારે એક મને કસોટી આપવી જોશે. એ તું મને હજી ઓળખતી નથી. તું કે ઈ કસોટી હું પાર કરી દઉં. તારે શંકર ભગવાન નું તાંડવ કરવું જશે અને તળાવમાં તારે ડૂબકી દોડવું પડશે. બોલ, હે તને મંજૂર? અને તું કરી શકીશ ને? તો અરે ઈ તો મારે ડાબા હાથનો ખેલ છે. તો કર આરામ.
તો હાવ આલુડો જ છે. આમ હોશિયારી કરતો તો કે મારા ડાબા હાથનો ખેલ પણ કાંઈ કરીએ ન હેગો. હવે હું જોઉં કેમ કાલ કરે હે. મને કોઈ મારી ન શકે. દેવી દાદા મને કોઈ ન મારી શકે. હું કોણ? અમારી આખા. કલ્યાણના કાંઠે જાય ને. એ કલ્યાણો હું બોલી જાઉં ને દેવી. એ કન્યા હું આવી ગયો છું. અરે આલુડા, તને તો બહુ આવતા વાર લાગી કા? અરે મને આરોડીઓ નાખે. હું છું અમારે મને કોઈ અમારીને મારી ન શકે. અરે અમરિયા, આ તે હારું નથી કર્યું. હવે તે અનથ આદર્યો હે. અરે અમારીઓ નો જાણે રાત અમારીઓ તો તારો કાળ છે. હું કોણ? અરે યાદ રાખજે, શેરની માથે હવા શેરે, પણ તારે મારી યાર શું વેર હે? અરે હું છું એની. એ તું ભાન ભૂલ્યો છો હવે, પણ હવે તારી ખેર નથી. અને મારા માથે માં ચામુંડાનો હાથ હે. મારે તો મેર હે માં ચામુંડાની. જોઈ લે હું કેવી કરું છું બાપલીલા. હું તને બંદી બનાવીશ, પછી હું તને મારી નાખીશ, પછી હું તારી બલી ચડાવીશ, પછી હું તને ખાઈશ. કોણ? હું અમરજો. હે માં ચામુંડા, હવે મેર કરો માં, અને આ દૈત્યનો વધ કરો માં ચામુંડા, વધ કરો. અરે આ તો ઓલો અમાર્યો દૈત્ય દેવ સ્વરૂપ કન્યાને બંધી કરે. લાવ બચાવ. ના, અહીંયા જઈશ તો મને બંધી કરી લેશે. માં ચામુંડા નિંદ્રાને આધીને. લાવ હું માં ચામુંડાને જગાડું. હે માં ચોટીલાના ડુંગરવાળી ચામુંડા, નિંદ્રામાંથી જાગો માં ચામુંડા જાગો. અમારી દૈત્યનો વધ કરો માં, વધ કરો. માં નિંદ્રાને આધીને ચોટીલાના ડુંગરે લાવ. હું અહીંયા જાઉં અને માં ચામુંડાને નિંદ્રામાંથી જગાડું. થઈને સુવા હે માસા મુંડા કરે દે તે સ્વા. ભલાયું મારી ભલાયું. હે માથા મુંડા સૌના બેડા કરે જોને પા. કોરની દેવી. એ સામુંડાને દ્વારે આવે વરણ અઢાર. ડાક ડમર વાગે માડી ડાક ડમર વાગે, ચોટીલાના ઢુંગરે ડાક ડમર વાગે. એ ચોટીલાના ઢુંગરે ડાક ડમર વાગે. એ ચામુંડ નિંદ્રા ત્યાગે માડી ચામુંડ નિંદ્રા ત્યાગે,
ચોટીલાના ડુંગરે ડાક ડમર વાગે, હે ચોટીલાના ડુંગરે ડાક ડમર વાગે, હે ડાક ડમર વાગે માડી ડાક ડમર વાગે, ચોટીલાના ડુંગરે ડાક ડમર વાગે, હે ચોટીલાના ડુંગરે ડાક ડમર વાગે. હા માં હા. ચામુંડાની હાકે માડી ચામુંડાની હાકે, ભલાયું મારી ભલાયું. એ ચામુંડાની હાકે માડી ચામુંડાની હાકે, આખું બ્રહ્માંડ ગાજે માડી આખું બ્રહ્માંડ ગાજે, આખું બ્રહ્માંડ ગાજે માડી આખું બ્રહ્માંડ ગાજે, એ જય ચામુંડા ભક્તો કાજે જાગે, ચોટીલાના ડુંગરે ડાક ડમર વાગે, એ ચોટીલાના ડુંગરે ડાક ડમર વાગે. હા માં હા. કુળદેવી કણી ખમ્મા તને. ખમા માં ખમા. શિવશંકરના નાદે માડી શિવશંકરના નાદે, શિવશંકરના નાદે માડી શિવશંકરના નાદે, દૈત્યોનો સંહાર કરવા ચામુંડ જટ જટ જાગે, એ દૈત્યોનો સંહાર કરવા ચામુંડ જટ જટ જાગે, સિંહ સવારી કરજે માડી ત્રિશુલ હાથે ધરજે, દૈત્યોના રક્તે તું માડી ખપ્પર તારું ભરજે, એ દૈત્યોના રક્તે તું માડી ખપ્પર તારું ભરજે. અરે મારા ભોળા ભગત, બોલ મારા દીકરા બોલ, તારે એવા તો મારા શું કામ પડ્યા મારા દીકરા કે તે મને ચામુંડાને નિંદ્રામાંથી જગાડી? બોલ દીકરા બોલ, શું વાત છે? એમાં ચામુંડા, ચોટીલાના ડુંગરવાળી માં, મને માફ કરજો માં, મને માફ કરજો. મેં તમને નિંદ્રામાંથી જગાડ્યા માં, પણ તમારી રૂપી દીકરીને આજે અમર્યા દૈત્યે કેદ કરી બંદીવાન બનાવી માં. હવે ઈ રાક્ષસનો વધ કરો, અમર્યા દૈત્યનો વધ કરો માં, ચામુંડા વધ કરો. અરે મારા ભોળા ભગત, હવે તું ચિંતા ન કર, હું ચોટીલાના ડુંગરવાળી ચામુંડા આવું છું હવે અમર્યાનો વધ કરવા. હવે એનો વધ નિશ્ચિત છે મારા દીકરા. જય હો માં ચામુંડા, તમારી જય હો માં, તમારી જય હો. જય ચામુંડા, હે મારી માવડી ચામુંડા, મેર કરો મારી માવડી, મેર કરો. જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા, હે મારી માવડી ચામુંડમાં, વારે આવો મારી માવડી, વારે આવો. જય ચામુંડા, જય ચામુંડમાં, જય ચામુંડમાં. અરે તને ચામુંડ બામુંડ આમળિયા દેખી અને કોઈ નહીં બચાવી શકે. ટક ટક માં દેવી, માં ચામુંડમાં, જય હો માં ચામુંડમાં, તમારી જય હો માં. અરે આ તો દેવી. અરે ભાગો, ઓલો નદી માં. અરે મારી દીકરી, આ અમર્યો રાક્ષસ તો આ નદીમાં વહી ગયો મારી દીકરી. હાય દીકરી, આપણે બે આ નદીનું પાણી પી જઈ, પછી અમર્યાનો વધ કરીશું. હા માં ભલે, હાલો તો. હાલ દીકરી હાલ. હાલો.
ભાગો ભાગો. અરે નરાધમ, ભાગસ ક્યાં? હવે તારો વાત નિશ્ચિત છે. દેવી, એ દેવી, મને માફ કરો, મને માફ કરો. અરે માફ? અને તને? જા જા નરાધમ, લે આ ચોટીલાના ડુંગરવાળી ચામુંડાનો વાર તારા દેહની આરપાર. જય હો માં ચામુંડમાં, તમારી જય હો માવડી, તમારી જય હો. જે કોઈ મારી પૂજા ભક્તિ કરશે, મારા જાપ કરશે, હું ચોટીલાની ચામુંડા સદાયના ભેળે જ રહીશ. અને જો કોઈ મારા છોડને રંજાડશે તો હું ચામુંડા એને છોડીશ નહીં. જય હો માં ચામુંડમાં, તમારી જય હો માવડી, તમારી જય હો. ઘણું જીવો મારી દીકરી, ઘણું જીવો. હે માં ચોટીલાના ડુંગરવાળી મારી માવડી, જય હો માં ચામુંડમાં, તમારી જય હો માં, તમારી જય હો.